સાથે વધુ વાતચીત કરવા માટે ઉપસ્થિત છે સ્ટુડિયોમાં રુઝાન ખંભાતા જે સામાજિક કાર્યકર છે અને ડાયરેક્ટર રાજપરમાર. આપ બંનેનું ખૂબ જ સ્વાગત છે અમારી સાથે વાતચીત કરવા બદલ. સૌ પ્રથમ વાત કરીએ કે જે રીતે આપણે પેકેજ જોયું કે ફિલ્મોના કારણે અત્યારે અટકચાળા વધે છે, બધા બહુ જ પ્રોબ્લેમ્સ પણ શરૂ થાય છે. રાજ, આપને પૂછીશ કે આપને આ કેટલા પ્રમાણમાં યોગ્ય લાગે છે? અયોગ્ય છે, કારણ કે ફિલ્મોથી કોઈ ખરાબ કે ફેલાતું નથી. ફિલ્મો બધા જોઈ શકે છે અને એને માણી પણ શકે છે, એટલે ખોટું છે આ વસ્તુ. સુજાનજી, આપને શું લાગે છે? ફિલ્મો વર્ષોથી વર્લ્ડમાં બની રહી છે, ઇન્ડિયામાં બની રહી છે. જે મેનકાજીએ કહ્યું બહુ જ સાચું કહ્યું, હું 100% અગ્રી કરું છું. પણ ધ પોઈન્ટ ઇઝ ધેટ કે ખાલી ફિલ્મ નહીં, એડવર્ટાઇઝિંગ જે અમને કોઈ વાત સાચી છે, ટીવી સિરિયલ બી બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. આપણે પછી આવશું. પ્રાઇમર ફેશિયા જે બેઝિક વાત કરું, અત્યારે જે બીજી બહેનોએ કહ્યું, તમે હાઉસવાઈફોને પૂછ્યું, જે એક લિમિટ થી એક લેવલ પછી મેચ્યોર થઈ ગઈ છે. અત્યારે આપણે વાત યુથની કરી રહ્યા છીએ, 15 વર્ષ ને 18 વર્ષ નો છોકરો જ પેલી પેલું અફેર કરવા જાય યા છેડતી હાઉસવાઈફ હોય એમના હસબન્ડ ના જાય, એટલે ધેટ હેઝ ટુ બી ટેકન ઇન ટુ કન્સિડરેશન. આ લોકોને બોલવાથી ફરક નહીં પડે. પ્રૂફ આપી દઉં તમને, એટલે તમને ખબર પડી જાય કે ઘણી વાર પેપરોમાં, જાણે કે મને યાદ છે એક દુજે કે લીએ બન્યું હતું, તો પેલા જે સોકોલ લવર જતા ઘરેથી ના પાડતા તો દુઃખી મારવા જતા હતા. પછી બીજું એક્ઝામ્પલ આપી દઉં કે પેલા બધા કોઈક સ્પાઈડરમેન, મને સ્પાઈડરમેન મૂવી મૂવી જોઈને કોઈ સુપરમેન બનવા જાય. પછી આપણે કઈક એક હિન્દુ બી કઈક હતો, હિન્દી સિરિયલ માં બી કઈક હતો, હિમેન જેવો શક્તિમાન, તો છોકરો એમાં જાન ગવાય છે. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શું દર્શાવીએ છીએ, ઇટ ઇઝ અ વેર રિસ્પોન્સિબિલિટી. જેમ કે સારી ફિલ્મો બી છે, જેમ કે આજે તમે સવારે નામ શબ્દમ જો, આખા બધા અમદાવાદના પોલીસ ફોર્સ ને નામ શબ્દ, વુમેન પોલીસ ફોર્સ ને નામ શબ્દમ બનાવી, એટલે એવું નથી કે ફિલ્મો ખરાબ છે. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, અને એ એક લક્ષ્મણ રેખા આપણા ડાયરેક્ટરોએ અને પ્રોડ્યુસરોએ ડ્રોપ કરવી પડશે. કારણ કે આપણે જે પબ્લિકને કેટર કરીએ છીએ, હવે તમારું ખાલી નોકરી કરવાની ઈચ્છા હોય તો પછી તમારે આમાં કઈ કહેવા જેવું નથી. જેને અમે એવું ખાલી ડાયરેક્ટર પ્રોડ્યુસરને નહીં કહું, હું એક્ટ્રેસોને બી કહીશ કે જે નોકરી માટે તૈયારી કરવા તૈયાર છે, આઈટમ સોંગના આઈટમ નંબર. પણ અલ્ટિમેટલી જે આપણે કેમ કે સી, ઇન્ડિયા ઇઝ અ ડાયવર્સ કન્ટ્રી, બરોબર છે, એમાં ડાયવર્સ લોકો છે. ભલે યુનિટી ની ઇન્ટિગ્રિટી ની યુનિટ, દેટ ઇઝ યુનિટી ઇન જસ્ટિંગ ડિસિમિલેરિટી જે આપણે કહીએ છીએ, પણ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે આપણે હવે આની પર લગામ નહીં મૂકશું. હજી તો બીજી વાત કે ખાલી આ લેડીઝ વાળી ની, હજી તો પેલી દારૂ વાળી વાત ની છે, તો અગર ઇટ ઇઝ ગોઈંગ ટુ હેમ્પર ધ સોસાયટી અને માઇન્ડસેટ. કોઈક બને કહો કે માઇન્ડસેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, તો માઇન્ડસેટ બને છે કેવી રીતે, ક્યાંથી બને છે? આપે કહ્યું કે તમને અયોગ્ય લાગે છે, પણ રુઝાનજી ને વાત પરથી એવું લાગે છે કે યોગ્ય હોય શકે. કઈ રીતના યોગ્ય હોય શકે? જે રીતે વાત કરી છે, શક્તિમાન ની વાત કરી, બીજા જે બેટ્સમેન ની વાત કરી, બીજા ઘણા બધા છે, ઘણી બધી વસ્તુ છે. મેન્ટાલિટી એ લોકો ઉપર જાય છે કે જે પબ્લિક છે, પબ્લિક ને શું ગમે છે, પહેલી વસ્તુ પબ્લિક ને જે ગમે છે એ પબ્લિક ને અમે બતાવીએ છીએ. એટલે તમે કહો કે લોકો માંગે છે ને અમે આપીએ છીએ, ધેટ ઇઝ 100% રોંગ.